हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી મહિના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરીએ આજનો વિડિયો। વિડિયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે પ્રશ્ન એવો છે કે હાલમાં જ કોને 2023-24 માટે નાસ્કોમના ચેરપર્સન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? ઓપ્શન આપેલા છે, આન્સર લખવાનો કમેન્ટ। બીજી એક મહત્વની વાત, હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં આપણી એપ્લિકેશનમાં વેબસાઇટમાં કોર્સ ચાલુ છે। તો હાઈકોર્ટ આસિસ્ટન્ટના કોર્સમાં જેમને જોડાવાની ઈચ્છા છે, ફી એની મેં 7 મે પછી વધી જશે એવું કીધું હતું। અત્યાર સુધી 2499 રૂપિયા હતી। હજી આવનારા 2-3 દિવસ સુધી છે આ ફી છે હું 2499 રૂપિયા રાખું છું। ક્લિયર? તો આવનારી 10 મે સુધી, બરાબર, 10મી મે સુધી આ કોર્સની જે ફી છે, બરાબર, એ હજી સુધી 2499 રૂપિયા રહેશે। બરાબર, ઘણા લોકો જોડાયા છે। ઓકે, એપ્રોક્સિમેટલી અત્યાર સુધીમાં 50 થી વધુ એડમિશન થઈ ચૂક્યા છે। ક્લિયર? તો જેને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય, બરાબર, પછી આ ફી ની અંદર તમને આ કોર્સ નહીં મળે। ક્લિયર? તો સમય ખૂબ ઓછો છે, વહેલી તકે જોડાઈ જાઓ। જેટલા વહેલા જોડાશો એટલો તમને ફાયદો થશે। ક્લિયર? અને કન્ટેન્ટ અપલોડ થવાનું શરૂ જ છે, ડેઈલીના આપણે લેક્ચર મૂકીએ છીએ। ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો વિડિયો 8મી મહિના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં, હાલમાં એવી માહિતી આપવામાં આવી હતી કે ભાઈ દિલ્હી સેફ સિટી પ્રોજેક્ટ છે અમલમાં મૂકવામાં આવશે। આ દિલ્હી સેફ સિટી પ્રોજેક્ટ છે એ ગૃહ મંત્રાલય અને કયા મંત્રાલયની એક સંયુક્ત પહેલ છે? તો આ દિલ્હી સેફ સિટી પ્રોજેક્ટ છે એ ગૃહ મંત્રાલય અને મહિલા બાળ વિકાસ મંત્રાલય બંનેની સંયુક્ત પહેલ છે। તો ઓપ્શન સી આપણો આન્સર થશે। દિલ્હી સેફ સિટી પહેલ હમણાં અમલમાં મૂકવાની વાત કરી, ખાસ કરીને નાગરિકોમાં મહિલાઓને વધુ સારી સુરક્ષા પ્રદાન કરવા માટેનો પ્રોજેક્ટ છે। ગૃહ મંત્રાલય, મહિલા બાળ વિકાસ મંત્રાલય બંને મળીને આ પ્રોજેક્ટ ચલાવે છે। આનું ફંડિંગ કેમાંથી લેવામાં આવશે? નિર્ભયા ફંડમાંથી એકત્ર થયેલું જે ભંડોળ છે, બરાબર, એમાંથી આનું ફંડિંગ લેવામાં આવશે। 700 એપ્રોક્સિમેટલી 800 કરોડ આ પ્રોજેક્ટ પાછળનો ખર્ચ કરવામાં આવશે। દિલ્હી, મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા, હૈદરાબાદ, અમદાવાદ, લખનઉ અને બેંગ્લોર, કુલ 8 મેટ્રો શહેર છે એમાં આ પ્રોજેક્ટ લાગુ કરવામાં આવે છે। તો આમાંથી એકમાત્ર ગુજરાતનું એકમાત્ર શહેર કયું છે કે જેમાં આ દિલ્હી સેફ સિટી પ્રોજેક્ટ લાગુ કરવામાં આવ્યો છે? તે છે અમદાવાદ। ખાસ ધ્યાન રાખજો। હાલમાં જ મંગોલિયાની સૌપ્રથમ રિફાઇનરી, ઓઇલ રિફાઇનરી છે, તે ભારતના સહયોગથી કયા વર્ષ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે? આ 2025 સુધીમાં પૂરી થશે। આન્સર આવશે ઓપ્શન ડી। 2025 સુધીમાં મંગોલિયાની સૌથી પહેલી રિફાઇનરી છે જેને બનાવીને સંપૂર્ણ રીતે તૈયાર કરી દેવામાં આવશે। ભારતના સહયોગથી આ મંગોલિયામાં રિફાઇનરી બનાવવામાં આવી રહી છે। તો ભારતની કઈ કંપની આમાં સહયોગ કરે છે? તો મેગા એન્જિનિયરિંગ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ, હૈદરાબાદ, આ કંપની છે આમાં સહયોગ પૂરો કરે છે। બાકી મંગોલિયાની વાત કરું તો ઘોડાઓના દેશ તરીકે ઓળખાય છે। ક્વેશ્ચન પરીક્ષામાં આવે કે ભાઈ ઘોડાઓના દેશ તરીકે કયો દેશ ઓળખાય? તો યાદ રાખજો મંગોલિયા। અને રક્ષા મંત્રી રાજનાથસિંહ એને મંગોલિયા એક ઘોડો ભેટમાં આપ્યો હતો, એનું નામ રાખ્યું હતું તેજસ। ધ્યાન રાખજો, આ બધા પોઈન્ટ પરીક્ષામાં પૂછે છે। આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ દિવસની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી હતી? આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિ દિવસ અને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે પણ કહેવાય, આ 25મી એપ્રિલે ઉજવાયેલો। આન્સર આવશે 25 એપ્રિલ। ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે છે એ 25 એપ્રિલે ઉજવાયેલો। આ દિવસે કઈ ખાસ હતું તો કે 100% હતું। 25 એપ્રિલ 1945 પહેલી વખત 50 દેશોના પ્રતિનિધિઓ એક સાથે અમેરિકાના સેન ફ્રાન્સિસ્કોમાં ભેગા થયા। એ દિવસની યાદમાં ઇન્ટરનેશનલ ડેલિગેટ ડે તરીકે ઉજવાય છે। શરૂઆત આની 2019 થી થઈ, 2019માં સૌથી પહેલી વખત ઉજવાયેલો। બાકી 25 એપ્રિલે બીજો એક અગત્યનો દિવસ હતો, વર્લ્ડ મલેરિયા ડે, વિશ્વ મલેરિયા દિવસ। અને એની પહેલા 24 એપ્રિલે વર્લ્ડ ડે ફોર લેબોરેટરી એનિમલ ઉજવાયેલો હતો। તો પ્રયોગશાળાના પ્રાણીઓ માટેનો વિશ્વ દિવસ છે એ ક્યારે ઉજવાયેલો પ્રશ્ન આવે પરીક્ષામાં? તો એ 24 એપ્રિલે હતો। તો અમુક દિવસો મારાથી છૂટી ગયા હતા, બરાબર, તો એ હું તમને અત્યારે હાલમાં જ નીચેનામાંથી કયા દેશના આરોગ્ય મંત્રાલયે દેશની પ્રથમ ગર્ભપાત ગોળી છે એને મંજૂરી આપી છે? અત્યાર સુધીમાં આ દેશમાં ગર્ભપાતની ગોળીને મંજૂરી નહોતી। કોઈને ગર્ભપાત કરાવવો હોય તો ઓપરેશનથી કરાવવું પડતું હતું। આ દેશ છે જાપાન। જાપાને પહેલી ગર્ભપાતની ગોળી છે એને મંજૂરી આપી છે। ગર્ભપાતની ગોળીનું નામ પણ પૂછી શકે તમને કે આ શેના કારણે ચર્ચામાં રહેલું છે? આ ચર્ચામાં રહેલું છે શું છે? તો મી ફિગો પેક એબોર્શન પિલ આ ગર્ભપાતની ગોળીનું નામ છે। ક્લિયર?
તો હાલમાં જાપાને આને મંજૂરી આપી છે. બાકી અત્યાર સુધી જાપાનમાં ગર્ભપાત છે સામાન્ય રીતે મેટલના સાધનો મારફત થતો, અને હવે ગર્ભપાતની ગોળી લઈ શકશે તે મંજૂરી મળી ગઈ. પણ જાપાન આવો પહેલો દેશ નથી કે જે ગર્ભપાતની ગોળી છે એને મંજૂરી આપી છે. સૌથી પહેલો દેશ કયો છે કે જેને ગર્ભપાતની ગોળીને મંજૂરી આપી? વિશ્વનો સૌથી પહેલો દેશ હતો ફ્રાન્સ. ફ્રાન્સે 1988માં ગર્ભપાતની ગોળીઓ છે એને મંજૂરી આપેલી હતી. બરાબર. જાપાનના અત્યારે પ્રધાનમંત્રી ફુમિયો કિશિદા છે. ઓકે. અને જાપાન છે એ 2023ની G7 સમિટ છે એની અધ્યક્ષતા પણ કરવાનું. હાલમાં જ પીએમ નરેન્દ્રભાઈ મોદીએ નીચેનામાંથી કયા સ્થળે નમો પથ દેવિકા સી ફ્રન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું? તો આ કર્યું હતું એમણે દમણ ખાતે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. દમણમાંથી ઘણું બધું હમણાં ઉદ્ઘાટન કર્યું એમણે. એક તો આ નમો પથ દેવિકા સી ફ્રન્ટ એમનું, બરાબર. પછી એક નયા ભારત સેલ્ફી પોઈન્ટની એમણે મુલાકાત લીધી હતી, એનું લોકાર્પણ કર્યું. ઓકે. અને આ નમો પથ દેવિકા સી ફ્રન્ટ છે, ઓકે, એની લંબાઈ કેટલી છે? 5.45 કિલોમીટર. આની લેન્થ છે 165 કરોડના ખર્ચે બનાવેલું છે. બાકી એક સિલવાસા ખાતે છે એક નમો મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર. એ સમર્પણ કરવામાં આવ્યું, બરાબર. એનું લોકાર્પણ કરવામાં આવ્યું સિલવાસા ખાતેથી. દાદરા નગર હવેલીમાં આવેલું છે સિલવાસા, ત્યાંથી એનું સમર્પણ કરવામાં આવ્યું. આનો શિલાન્યાસ કર્યો તો 2019માં, એ પણ વડાપ્રધાને કરેલો હતો. વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ થેલેસેમિયા દિવસ 8મી મે હતો, બરાબર. તો આજે 8 મે છે, તો આજે છે વિશ્વ થેલેસેમિયા દિવસ. તો આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. 1994માં સૌથી પહેલી વખત ઉજવાયેલો. 2023ની થીમ છે બી અવેર, શેર કેર, સ્ટ્રેન્થનિંગ એજ્યુકેશન ટુ બ્રાઇટ થેલેસેમિયા હેલ્થ. આની થીમ છે, બરાબર. તો આમાંથી પણ થીમ આવે એવું મને થીમ આવે તો ખાલી એટલું જ હશે થીમની અંદર, બી અવેર, શેર કેર. ઓકે. એના ઉપરથી તમે યાદ રાખી શકો, પાછળનું આ જશે. ઓકે. 8મી મે વિશ્વ થેલેસેમિયા દિવસ. વિશ્વ રેડ ક્રોસ દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ રેડ ક્રોસ દિવસ છે, બરાબર, એ પણ આજે છે 8મી મે. આજે થેલેસેમિયા દિવસ અને વિશ્વ રેડ ક્રોસ દિવસ બંને આજે જ ઉજવાય છે. હેનરી ડુરેન્ટ એમના જન્મદિવસને વિશ્વ રેડ ક્રોસ દિવસ તરીકે ઉજવીએ છીએ. હેનરી ડુરેન્ટનો જન્મ ક્યારે થયો હતો? 8 મે 1828માં. થીમ છે આની એવરીથિંગ વી ડુ કમ્સ ફ્રોમ ધ હાર્ટ. આ વિશ્વ રેડ ક્રોસ દિવસની થીમ છે. કોણ ઉજવે છે? તો કે ICRC, ઇન્ટરનેશનલ કમિટી ઓફ રેડ ક્રોસ આ દિવસ ઉજવે છે. આની સ્થાપના 17 ફેબ્રુઆરી 1863માં થઈ હતી. મુખ્ય મથક આનું સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં આવેલું છે. હાલમાં નીચેનામાંથી કોને જર્મનીનું સર્વોચ્ચ પુરસ્કાર ગ્રેન્ડ ક્રોસ ઓફ ધ ઓર્ડર ઓફ મેરિટ આનાથી સન્માનિત કરવામાં આવ્યું છે? આ પુરસ્કાર છે હાલમાં જ આપવામાં આવ્યું છે અને મળ્યો છે એન્જેલા માર્કેલ. ઓપ્શન એ આપણો આન્સર થશે. એન્જેલા માર્કેલ છે, બરાબર. એને યુનેસ્કો પીસ પ્રાઇઝ પણ મળેલું છે, બરાબર. અને એન્જેલા માર્કેલ છે, બરાબર, એ જર્મનીના ભૂતપૂર્વ ચાન્સેલર. અત્યારે કોણ છે જર્મનીના ચાન્સેલર? અત્યારે છે ઓલાફ શોલ્ઝ. એની પહેલા એન્જેલા માર્કેલ જર્મનીના ચાન્સેલર હતા. જર્મનીની રાજધાની બર્લિન છે, ત્યાં વર્લ્ડ હેલ્થ સમિટનું આયોજન થયેલું હતું. અને ભારતની અંદર છે ઓડિશામાં FIH હોકી વર્લ્ડ કપ હતું, એમાં જર્મની વિજેતા બન્યું હતું. આ બધા જર્મની વિશેના અગત્યના પોઈન્ટ રિવાઇઝ કરાવું છું. આવું કોઈ તમને ગોતી રિવિઝન નહીં કરાવે, બરાબર. આપણી ચેનલમાં વ્યૂ ઓછા છે એવું એનો મતલબ એવું નહીં કે આમાં કન્ટેન્ટ સારું નથી. કન્ટેન્ટ આવું તમને કોઈ નહીં આપે, ગુજરાતની કોઈ ચેનલ નહીં આપે, બરાબર. વ્યૂ ઓછા છે એનું રીઝન છે મારી ચેનલ છે, બરાબર. મેં અમુક વિડીયો છે વાયરલ થયા હતા, બરાબર, એ ડિલીટ કરેલા હતા, બરાબર. પેલા હું અમુક એવા વિડીયો બનાવતો કે માની લો કે કોઈ જોબની ભરતી આવી હોય, બરાબર, તો એ ભરતીના વિડીયો છે હું બનાવતો કે એના ફોર્મ કેમ ભરવા. તો એવા બધા વિડીયો જે હતા એ હવે મેં ચેનલ પરથી ડિલીટ કરી નાખ્યા, જેના કારણે મારી ચેનલ અત્યારે થોડી ડાઉન ચાલે છે, બરાબર. વાયરલ વિડીયો થોડા ઘણા હતા એ ડિલીટ કર્યા છે. જે અત્યારે મારું કન્ટેન્ટ આખું બદલાઈ ગયું છે, એજ્યુકેશન કન્ટેન્ટ થઈ ગયું છે. પહેલા હું તમને જોબના વિડીયોની કેવી રીતે ફોર્મ ભરવું એવી માહિતી આપતો હતો. તો હવે છેલ્લા લગભગ 3-4 વર્ષથી હું કરંટ અફેરના ફિલ્ડમાં છું, તો મને પૂરેપૂરો અનુભવ છે કે એક્ઝામિનર કેવા ક્વેશ્ચન પૂછે છે. આગળ જઈએ. ઓર્ડર ઓફ ઓસ્ટ્રેલિયા, ઓકે, આ પુરસ્કાર
હમણાં જ આપવામાં આવ્યો હતો. આ કોને મળ્યો છે? ઓસ્ટ્રેલિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે, આ રતન ટાટાને મળ્યો હતો, ભારતીય વ્યક્તિ. બરાબર. અને ઓર્ડર ઓફ વ્હાઇટ ઈગલ આ પોલેન્ડનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, યુક્રેનના રાષ્ટ્રપતિને મળ્યું. તો કોણ છે આ? નામ યાદ હોવું જોઈએ, એક દીમાં ભૂલાઈ ન જાય. હમણાં જ એક બે દિવસ પહેલા આપણે યાદ કર્યું હતું. શું છે? વ્લાદિમીર પુતિન નહીં, ઝેલેન્સ્કી. વ્લાદિમીર ઝેલેન્સ્કી. વ્લાદિમીર પુતિન કયો તો એ કોણ છે? એ રશિયાના રાષ્ટ્રપતિ છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલયે ઓથોરિટી હોલ્ડ શીલ્ડ પર્ટિક્યુલર્સ સંબંધિત પ્રસ્તાવને મંજૂરી આપી છે? આ રક્ષા મંત્રાલય મંજૂરી આપી છે. ખાલી આમાં બસ મંત્રાલય યાદ રાખો, બીજું કશું યાદ રાખવાની જરૂર નથી. બરાબર. રક્ષા મંત્રી રાજનાથસિંહ છે અને રક્ષા મંત્રાલયને મંજૂરી આપી છે. બસ બીજું કઈ યાદ રાખવાની જરૂર નથી. કેન્દ્રીય કેબિનેટે 6,000 કરોડના ખર્ચે 2023 થી લઈને 31 સુધી રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશનને મંજૂરી આપી છે. આનો અમલ કયો મંત્રાલય કરશે? અમલ કરશે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશન લોન્ચ કર્યું છે 2023 થી ક્યાં સુધી? તો કે 31. આ પ્રશ્ન આવે કે રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશનને કયા સમયગાળા માટે લોન્ચ કર્યું? તો કે 23 થી 31. ધ્યાન રાખજો. પહેલો અગત્યનો પોઈન્ટ. બીજો અગત્યનો પોઈન્ટ એ કે કયું મંત્રાલય આના અંતર્ગત અમલમાં કયા મંત્રાલય અંતર્ગત અમલમાં આવશે? તો કે વિજ્ઞાન ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત અમલમાં આવશે. અને એનું ડિપાર્ટમેન્ટ કયું? તો કે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી. હવે આના લક્ષ્યાંક શું છે આ રાષ્ટ્રીય ક્વોન્ટમ મિશનના? તો 50 થી લઈ અને 100 ફિઝિકલ ક્યુબિટ. ક્યુબિટ આપણે તમે કેમ કોમ્પ્યુટરમાં 0 1 બીટ કહો, બરાબર, એમ ક્વોન્ટમ કોમ્પ્યુટરની અંદર છે ક્યુબિટ આવે. બરાબર. તો એ 50 થી લઈને 100 ફિઝિકલ ક્યુબિટ સુધીના જે ક્વોન્ટમ કોમ્પ્યુટર છે એનું નિર્માણ આવનારા 5 વર્ષમાં કરવું, અને 50 થી લઈને 1000 ક્યુબિટ સુધીના જે ક્વોન્ટમ કોમ્પ્યુટર છે એનું નિર્માણ આવનારા 8 વર્ષમાં કરવું. આ પહેલા બે લક્ષ્ય. બરાબર. પછી 2000 ભારતમાં જે 2000 કિલોમીટરની રેન્જમાં ગ્રાઉન્ડ સ્ટેશનો વચ્ચેનો જે સેટેલાઇટ આધારિત સુરક્ષિત ક્વોન્ટમ સંચાર કરવો. એટલે કે જે ગ્રાઉન્ડ સ્ટેશનો વચ્ચેનું જે કમ્યુનિકેશન છે, બરાબર, એ ટોટલી સેટેલાઇટ આધારિત કરવું અને ક્વોન્ટમ ટેકનોલોજી આધારિત હોવું જોઈએ. બાકી ભારત વિશ્વનો 7મો દેશ બન્યો છે કે જે આવી ક્વોન્ટમ ટેકનોલોજી અપનાવી રહ્યું છે. બાકીના કયા 6 દેશો છે? અમેરિકા, ફિનલેન્ડ, ચીન, ઓસ્ટ્રિયા, કેનેડા અને ફ્રાન્સ. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા NHAI નાણાકીય વર્ષ 2025 સુધીમાં કેટલા કિલોમીટર ડિજિટલ હાઈવે ઓપ્ટિકલ ફાઇબર કેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત કરવા અંગેની યોજના એણે જાહેર કરી છે? નાણાકીય વર્ષ 2025માં એટલે કે 25-26 સુધીમાં ડિજિટલ હાઈવે ઓપ્ટિકલ ફાઇબર કેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે વિકસિત કરશે. અને કેટલા કિલોમીટરનું? તો કે 10,000 કિલોમીટરનું. NHAI જાહેરાત કરી છે 10,000 કિલોમીટરનું આવનારા નાણાકીય વર્ષ 2025 સુધીમાં 10,000 કિલોમીટરના ડિજિટલ હાઈવે ઓપ્ટિકલ ફાઇબર કેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસિત કરશે. જાહેર ખાનગી સેવાઓ પ્રદાન કરશે. બાકી NHAI નું પૂરું નામ યાદ રાખજો, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા. સ્થાપના 1988માં, મુખ્ય મથક નવી દિલ્હીમાં. અધ્યક્ષ કોણ છે? અલકા ઉપાધ્યાય. આટલા પોઈન્ટમાં વર્લ્ડ લાઇન ઇન્ડિયાના હાલમાં જ જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે નીચેનામાંથી કયા ભારતીય શહેરો છે એમાં 2022માં સૌથી વધુ ડિજિટલ વેપાર નોંધાયેલા છે? આમાંથી ભારતનું કયું શહેર એવું છે કે જ્યાં સૌથી વધારે ડિજિટલ વેપાર થયા છે? આ બેંગ્લોર છે. બેંગ્લોરમાં સૌથી વધારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન નોંધાયા છે. બરાબર. બેંગ્લોરની અંદર છે 29 મિલિયન ડિજિટલ ટ્રાન્ઝેક્શન નોંધાયેલા. કુલ આનો રાશિ કહીએ, રકમ કહીએ તો કેટલી હતી? ટ્રાન્ઝેક્શનની રકમ હતી 6,500 કરોડ. બીજા ક્રમે મુંબઈ હતું 19.6 મિલિયન ટ્રાન્ઝેક્શન સાથે. બીજા ક્રમે દિલ્હી હતું 18.7 મિલિયન ટ્રાન્ઝેક્શન સાથે. ટોપ 3 શહેરો યાદ રાખો. બાકી સૌથી વધારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન ધરાવતા રાજ્યોની વાત કરીએ તો સૌથી વધારે વ્યવહારો ધરાવતા રાજ્યમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં કેરળ પહેલા સ્થાને, બીજા ક્રમે મહારાષ્ટ્ર, ત્રીજા ક્રમે તમિલનાડુ. ગુજરાત તમે જોવા જાવ તો લગભગ તમને કહું તો 8મા સ્થાને. ખાસ એટલું. હાલમાં જ ભારતના ચૂંટણી પંચે નીચેનામાંથી કયા રાજ્યની વિધાનસભામાં પ્રથમ વખત ઘરથી મતદાન કરવાનો વિકલ્પ રજૂ કર્યો? તો તમારે ચૂંટણીમાં મતદાન કરવું હોય તો તમારે ફરજિયાત જે પોલિંગ બૂથ હોય ત્યાં જવું પડે. પણ કર્ણાટક રાજ્યની વિધાનસભામાં નવી સિસ્ટમ શરૂ કરી. આ શરૂ કરનાર કોણ? ભાજપ નથી. બરાબર. મોદી સાહેબે નથી. આ કોણે કર્યું? ચૂંટણી પંચ. બરાબર. એની પાછળના પોલિટિકલ રીઝન હોય તો ખબર નથી આપણને, પણ જે આ બધું લાગુ કરે નવી નવી સિસ્ટમ ચૂંટણીની અંદર એ બધું ચૂંટણી પંચ. આ નવી સિસ્ટમ અપનાવી ત્યાં કર્ણાટક રાજ્યની અંદર વિધાનસભામાં. ત્યાં
વિધાનસભાની ચૂંટણીમાં ઘરમાંથી મતદાન કરવાનો ઓપ્શન આપવામાં આવે કેવા વ્યક્તિને? જેની ઉંમર 80 વર્ષ કરતા વધારે હોય, બરાબર, અને કાં તો એ દિવ્યાંગ વ્યક્તિ હોય. આવા વ્યક્તિઓ છે ઘરેથી મતદાન કરી શકે છે, બરાબર. એ માટેના સિક્યુરિટી ગોઠવેલી હોય કે ભાઈ કોઈ વ્યક્તિ એનો મિસયુઝ ના કરે, ઓકે. તો એ બધું દેખરેખ કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. પણ આ રાજ્યની વાત આવે તો આ કયું રાજ્ય હતું? તો કે કર્ણાટક. ક્લિયર? તો વોટ ફ્રોમ હોમ વિકલ્પ છે એમણે રજૂ કર્યો છે. 80 વર્ષથી વધુ ઉંમરના 60,000 લોકોએ આ યોજનાનો લાભ લીધો. 15,000 થી 20,000 દિવ્યાંગ લોકોએ આનો લાભ લીધો. બાકી ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950 બંધારણ અમલમાં આવ્યું એના એક દિવસ પહેલા, એવી રીતે યાદ રાખો તો પણ વાંધો નહીં. ક્લિયર? અને બાકી રાષ્ટ્રીય મતદાતા દિવસ આ દિવસની યાદમાં આપણે ઉજવીએ છીએ. બાકી મુખ્ય ચૂંટણી કમિશનર અત્યારે કોણ છે? રાજીવ કુમાર. બસ અહીંયા આપણો આજનો વિડીયો સમાપ્ત કરીએ. કરંટ અફેરનો કોર્સ લેવો હોય તો વહેલી તકે લઈ લેજો, બરાબર. હવે પ્રાઇસ થોડાક સમયની અંદર ડબલ થઈ જશે, બરાબર. અત્યારે 365 એક વર્ષ મળે છે, એટલે કે એક દિવસની તમે કિંમત અથવા તો એક મહિનાની તમે કિંમત કેટલી ચૂકવો છો? માત્ર 30 રૂપિયા. એમાં તમે જૂનું 1-2 વર્ષનું કન્ટેન્ટ મેળવો છો, 1-2 વર્ષની જૂની પીડીએફ મેળવી શકો છો. આવનારા 1 વર્ષની વેલિડિટી મેળવો છો, એટલે આવનારા 1 વર્ષનું ફ્રી, જૂનું 2 વર્ષનું ફ્રી, બરાબર. તમે બધી પીડીએફ વાંચી શકો છો, ટેસ્ટ આપી શકો છો, જૂની નવી, બરાબર. તો આ બધું તમને 365 રૂપિયામાં મળે છે, બરાબર. એ થોડાક સમય માટે મળશે, વહેલી તકે જોડાઈ જવું તો જોડાઈ જજો. અને બાકી હાઈકોર્ટ આસિસ્ટન્ટનો આપણો કોર્સ છે, બરાબર. એની પ્રાઇસ છે, બરાબર, અત્યારે 2,499 રૂપિયા છે. વહેલી તકે આમાં પણ જોડાઈ જાઓ, આમાં પણ પ્રાઇસ વધી છે.